हेलो एवरीवन, वेलकम टू आईसीडी। मित्रों, ગુજરાતના લોક ઉત્સવો અને મેળાઓ આપણે કરી રહ્યા છીએ અને ક્યાંથી ગુજરાત માહિતી નિયામકની બુક છે, જે ગુજરાત સરકારની જે બુક છે એમાંથી આપણે આ લોક ઉત્સવો અને મેળાઓ કરી રહ્યા છીએ। આ અગાઉ આપણે 3 ભાગ જોઈ ચૂક્યા છીએ અને આજે આનો 4th ભાગ છે। તો શરૂ કરીએ। આજનો મેળો છે ચિત્ર વિચિત્રનો મેળો। जे गुजरातना साबरकांठा जिल्लाना खेड ब्रह्मा तालुकानो गुणबाखरी गाम के जे जगह आ मेळो भराय छे। कई जगह? साबरकांठा जिल्लाना खेड ब्रह्मा तालुकाना गुणबाखरी गाम में आ मेळो भराय छे। आ गुणबाखरी गाम के जे आकड़वाकड़ अने साबरमती नदीना संगम उपर आवेलू छे। होळी पछीना 14મા दिवसे एटले कि फागण वद 14 भरातो आ चित्र विचित्रनो मेळो एना नाम प्रमाणे पण विचित्र छे। कई रीते विचित्र छे आपणे छेल्ले जोवाना छे। सौथी पहेला तो पौराणिक कालनी मान्यता जोई लईए, केम के जीपीएससी में लखवा माटे बेस्ट में बेस्ट छे पौराणिक कालनी मान्यताओ। तो हस्तिनापुर के आजनू जे दिल्ली छे एना शासन करता शांतनु अने शांतनुना बे पुत्रो होय, एक चित्रवीर्य अने बीजो विचित्रवीर्य, अने जेओनी माता एमनुं नाम सत्यवती, जे मत्स्यगंधा तरीके पण जाणीता हता। तो सत्यवती और राजा शांतनुना ज्येष्ठ पुत्र देवव्रत के जे महाभारतना भीष्म एमनी वच्चेना संबंध अंगे खोटी मान्यता धरावता हता। आ खोटी मान्यता कोण धरावतो हतो? तो चित्रवीर्य ने विचित्रवीर्य, के जे खोटी मान्यता धरावता हता। पाछळथी पोतानी भूल तेओने समझाई गई अने पछी एमने शुं कर्युं, जाते जे बलिदान आपीने अग्निस्थान कर्युं। एटले के पाछळथी एमने एमनी भूल समझणी अने एमने अग्निस्नान कर्युं। आ बलिदान कई जगह कर्युं? आ बलिदान के तेमने गुणबाखरी नामनी टेकरी पासेना जे त्रिवेणी संगम छे आकड़वाकर अने साबरमतीनो ए जग्याए करेलू। पोताने गैरसमजथी थयेली भूलना पछतावाना कारणे आ देह त्याग करनार बन्ने भाईओ चित्रवीर्य अने विचित्रवीर्य, के जेमनी यादमां चित्र विचित्रनो मेळो योजाय छे। आ मेळानी अंदर भील अने गरासिया आदिवासी उमटी पड़े छे, के जेओ त्यां आवीने पूर्वजोनी यादमां विलाप करे छे, पितृओना अस्थिनुं विसर्जन पण करे छे, साथे साथे वर्ष दरमियान जे मृत्यु पामेला जे स्नेहीजनो होय एमनो याद करीने विलाप करे अने पाछा एकबीजाने आश्वासन पण आपे छे। अने आ विधिने हाड गाळवानी विधि कहेवामां आवे छे। तो हाड गाळवानी विधि एटले शुं? स्नेहीजनो के जे विलाप करे अने पाछळथी एकबीजाने आश्वासन पण आपे छे। आम जोईए ने तो कदाच आ एकमात्र एवो मेळो हशे के जे दुखद यादोने ताजी करावा माटेनो मेळो होय। तो वात थई ने विचित्र जेवी जेवी वातो थई, विचित्र वात करीने के आपणे चित्र विचित्रनो मेळो के जे विचित्र छे, कई रीते? के आ एवो मेळो छे के जे दुखद यादोने ताजी करवा माटेनो मेळो होय। आटलाथी विचित्र न बने, पाछुं बीजा दिवसे शुं थाय छे? नवो ज रंग धारण करे छे, के जे विलाप करता जे लोको हता हवे शुं करे छे? ते हर्षो उल्लासथी ढोल नगारा ताले नृत्य करे छे। आगळ विलाप करता हता बीजा दिवसे नृत्य नृत्यना मतलब ढोल नगारा ताले नृत्य करवा लागे छे, तालबद्ध स्वरूपे गीतो गाय छे, आनंद करे छे। अने आ मेळानी अंदर पान खावानो अने खवडावानो पण अनेरो महिमा छे। आ मेळामां बीजी एक आश्चर्यनी वात छे। कई आश्चर्यनी वात छे? કે અહીંના આદિવાસીઓ ઢોલ વાગતાની સાથે જ અચાનક એમની ટેકરી ઉપર આવેલા ઝૂંપડામાંથી વિશાળ સંખ્યામાં બહાર આવે છે અને જેવો મેળો પૂરો થાય કે અચાનક જ આખો સમુદાય ગાયબ થઈ જાય છે। આમ જોઈએ ને તો આદિવાસી સંસ્કૃતિને નજીકથી જાણવી હોય ને તો આવા મેળાની મુલાકાત લેવી પડે। બીજો મેળો છે કાત્યોકનો મેળો સિદ્ધપુર। સિદ્ધપુર કે જે સરસ્વતી નદીના કુખમાં ભરાતા કાત્યોકનો મેળો, જે કાર્તિકી પૂનમની રાત્રિના સમયે રોશનીથી જળહરી ઉઠે છે। અહીં શ્રદ્ધાળુઓ જે તર્પણ વિધિ માટે આવે છે, મેળામાં ઉમટતી જનમેદનીને ધ્યાનમાં લઈને ગોઠવાતા ઊંટ બજાર, શેરડી બજાર, અશ્વ બજાર આ બધા બજારો ભરાય છે। બધા મેળામાં ચકડોળ ને બધું તો હોય જ છે। વિશ્વ પ્રસિદ્ધ માતૃગયા માતૃશ્રાદ્ધ માટેનું પ્રસિદ્ધ સ્થળ સિદ્ધપુર છે। અને બીજું કે સિદ્ધપુરમાં બિંદુ સરોવર ખાતે એક ભારતભરનું એકમાત્ર ભગવાન કાર્તિકેય સ્વામીનું મંદિર આવેલું છે।
પાછું આ મંદિર કે જે કારતક માસના સુદ 11 થી પૂનમ સુધીમાં વર્ષ દરમિયાન એક જ વખત ખુલે છે, એ વખતે આ મેળો હોય છે, એટલે કાર્તિકનો લોક મેળો માણવા માટે જે લોકો આવે છે એ કાર્તિકેય ભગવાનના દર્શનની ધાન્યતા પણ અનુભવે છે. સિદ્ધપુરમાં લાલુ મંદિર લચ્છી જોરદાર વખણા છે. સિદ્ધપુર એટલે સિદ્ધભૂમિ, ગુજરાતનું કાશી એટલે સિદ્ધપુર. પૌરાણિક પુષ્ટિ મુજબ જોઈએ તો 14 ની રાત્રે 12 વાગે એટલે પૂનમનો દિવસ થઈ ગયો, મોક્ષ પીપળો સરસ્વતી નદીના તટે ગંગા યમુના અને સરસ્વતીનો સંગમ થાય છે, આવી પૌરાણિક વાત છે. અહીં ઉત્તર ક્રિયા એટલે મરણ પછીની ક્રિયાઓ, માતૃતર્પણ, દશાશ્રાદ્ધ, એકાદશી શ્રાદ્ધ, અસ્થિ વિસર્જન આ બધું થાય છે. સિદ્ધપુરના કાર્તિકના મેળામાં મીઠી મધુરી રસ જળતી શેરડીનો સ્વાદ ન માણો તો અધૂરો ગણાય છે, એટલે આ મેળાને શેરડીયો મેળો પણ કહેવામાં આવે છે. શેરડીયો મેળો જોઈ શકો છો શેરડીઓ બધી, અને એમાં પણ મેળાની શરૂઆત થતા ટ્રકે ટ્રકો ઉતરી પડે છે. ક્યાંથી? ભિલોડા, કરજણ, ભરૂચ, પાલેજથી શેરડીની ટ્રકો ઉતરી પડે છે. એમાં ભિલોડાની લાલ શેરડી, ભિલોડાની લાલ શેરડી અને રાજપીપળાની પીળી, પીપળા ફોર પીળી, તો રાજપીપળાની પીળી શેરડી અને ભિલોડાની લાલ શેરડી વેચાય છે. બીજો મેળો વરણાનો મેળો, જે વઢિયાર પંથકમાં આવેલું છે. પાટણ જિલ્લાનું વઢિયાર પંથક સમી તાલુકાની અંદર આ વરણા આવ્યું છે, અને ત્યાં આઈ ખોડિયાનું મંદિર છે. વરણા ખાતે દર વર્ષે મહાસુદ આઠમે આ લોકમેળો યોજાય છે. જોકે આખું મહિનો આ મેળો ચાલે છે, જોકે આઠમના દિવસે વધારે મેળો જામે છે. અને આ ખોડિયાર માતાને તલ સાકરની બનેલી સાનીનું નૈવેદ્ય કરવામાં આવે છે. અહીં ખોડિયાર માતાને શું ચડે છે? તો કે સાનીનું નૈવેદ્ય કરવામાં આવે છે, આપણે સોની કહીએ ને સોની. એ તેમજ આઠમના દિવસે ભક્તો લાંબી કતારોમાં વરૂડીના દર્શન માટે પણ ઉત્સુક બને છે. મેળામાં વાહનોની બોલબાલા વચ્ચે ભાવિકો વિવિધ વાહનો મારફતે વરણા આવવાનું પસંદ કરે છે. અત્યારે તો વાહનો થઈ ગયા, સગવડ થઈ ગઈ છે ટ્રાન્સપોર્ટેશન, એટલે ઝડપથી આપણે આસાની રીતે આવી જઈએ. પરંતુ જ્યારે વર્ષો પહેલાં જ્યારે આવી સગવડ નહોતી, એ વખતે શું થતું? એ વખતે લોકો બરત ગાડામાં બેસીને વરણા આવવાનું થતું, એટલે એક તો ધોળિયો રસ્તો હોય, પછી લાંબી મુસાફરી હોય, અને કડકડતી ઠંડી હોય, કેમ કે મહામહિનો હોય, મહામહિનાની આઠમ એટલે કડકડતી ઠંડી પણ હોય, તો ધોળિયો રસ્તો અને કડકડતી ઠંડી આ બધાથી ત્રસ્ત થઈ જાય ભાવિકો. એટલે એ વસ્તુ કહેતા, શું કહેતા? કે ગયા વરાણે ને આયા પરોણે, ગયાતા વરોણે ને આયા પરોણે, એટલે જ્યાતા તો જોરદાર આમ વરોણા અને આયા પરોણે, નેઠ નેઠ આયા એમ. જોજો, વરણાનો લોકમેળો ભાવિકો માટે તરણે તનની લઘુ આવૃત્તિ જેવો સ્મરણીય બની રહ્યો છે, કેમ કે ટ્રાન્સપોર્ટ યાત્રાધામની સુવિધા વધી જઈ એટલે હવે તરણે તનની લઘુ આવૃત્તિ જેવો સ્મરણીય બની ગયો છે. અહીં ભોજનની વ્યવસ્થા બધું ઘણું બધું હોય છે. જો કે તમે જાઓ તો સાનેથી જ ધરી રહો, સાને એટલી બધી ચડાવવામાં આવે છે ને, અહીંયા જોઈ શકો છો આ મેળામાં ચકદો ને બધું. પલ્લીનો મેળો રૂપાલ વરદાયની માતા. ગુજરાત રાજ્યના પાટનગર ગાંધીનગર અને ત્યાંથી 13 કિલોમીટરના અંદર રૂપાલ ગામમાં નવરાત્રિ દરમિયાન જે આસો સુદ નોમ હોય એ દિવસે વરદાયની માતાનો પલ્લીનો મેળો યોજાય છે. ગાંધીનગરથી 13 કિલોમીટરના અંતરે રૂપાલ ગામ કે જ્યાં નવરાત્રિ ચાલતી હોય એ વખતે આસો સુદ નોમના દિવસે વરદાયની માતાની પલ્લીનો મેળો યોજાય છે. એમાં દર વર્ષે 10 લાખ જેટલા ભાવિકો ઉમટી પડે છે. આ પલ્લી દરમિયાન શું થાય છે? શુદ્ધ ઘીનો અભિષેક કરવાની જૂની પરંપરાઓ છે. એમાં હજારો રૂપિયાનું કિલો ઘી વેચાતું હોય છે, એકદમ શુદ્ધ ઘી. અંદાજે 4 લાખ કિલો ઘીનો અભિષેક કરવામાં આવે છે. અત્યારે દર વર્ષે ભાવિકોની સંખ્યા વધતી જાય છે. આ વરદાની માતાના મંદિર માટે એવું કહેવાય છે કે આદ્ય શક્તિમાં 9 દુર્ગા છે, એમને 9 સ્વરૂપો પૈકીનું બીજું સ્વરૂપ કયું? બ્રહ્મચારીણી હંસવાહિની,
એ સ્વરૂપે સ્વયં બિરાજમાન છે વરદાયની માતા, જે આદ્યશક્તિ નવદુર્ગાનું નવ સ્વરૂપ પૈકીનું બીજું સ્વરૂપ કયું? બ્રહ્મચારીની હંસવાહિની સ્વરૂપે સ્વયં બિરાજમાન છે. આપણે ત્રેતાયુગની વાત કરીએ, ત્રેતાયુગ, દ્વાપરયુગ ને કળિયુગ બધી વાત કરીશું, તો ત્રેતાયુગમાં ભગવાન રામચંદ્ર જે વનમાં ગયા હતા ત્યારે શૃંગ ઋષિના આદેશથી વરદાયની માતાજીએ પ્રસન્ન થઈને અમોધ દિવ્ય બાણ આપ્યું હતું, અને આ બાણનો ઉપયોગ કરીને લંકાના યુદ્ધમાં રામે રાવણનો વધ કર્યો હતો. તો આ ત્રેતાયુગની વાત થઈ રામ ભગવાન સાથેની. તો દ્વાપરયુગમાં શું થાય છે? દ્વાપરયુગની અંદર પાંડવોને ગુપ્તવાસ હતો, ખબર છે કે 12 વર્ષનો વનવાસ અને 13મું વર્ષ એટલે ગુપ્તવાસ. એ વખતે માતાજીના દર્શન કરીને ત્યાં આવેલી વરખડીમાં ઝાડ ઉપર પોતાના શસ્ત્રો સંતાડ્યા, કેમ કે ગુપ્તવાસ હતો એટલે એમણે શસ્ત્રો એમના બધા ત્યાં વરખડીમાં સંતાડી દીધા, અને જુદા જુદા વસ્ત્રો ધારણ કરીને વનવાસ પૂર્ણ કરીને માતાજીના આશીર્વાદ મેળવી અને મહાભારતના યુદ્ધમાં વિજય મેળવે છે. ત્યાર પછી શું થાય છે? આસો સુદ નોમના દિવસે કૃષ્ણ, પાંડવો અને દ્રૌપદી આ બધા માતાજીની સોનાની પલ્લી બનાવી અને તેના ઉપર 5 કુંડની સ્થાપના કરી અને ગામમાં યાત્રા કાઢે છે અને પંચબલી યજ્ઞ કર્યો. શું કર્યું? એમને પંચબલી યજ્ઞ પણ કર્યો. જોઈએ હવે આ બધી વાત તો પૌરાણિકની વાત કરી, કળિયુગમાં શું હતું? તો કળિયુગમાં પાટણના રાજા કયા? રાજા સિદ્ધરાજ જયસિંહ અને એમને માળવાના રાજા યશોવર્મા સાથે શું હતું? વેર હતું. એટલે સિદ્ધરાજ જયસિંહે વચન લીધું હતું, પ્રતિજ્ઞા લીધી હતી કે યશોવર્માનો વધ ન કરે ત્યાં સુધી અન્ન ન લેવાની પ્રતિજ્ઞા લીધી અને અન્નનો ત્યાગ કર્યો. સેના લઈને ભાઈ માળવા તો પહોંચ્યા, માળવા પર ચઢાઈ કરી, પરંતુ ભૂખથી રાજા પીડાવા લાગ્યા. અને એ વખતે એ આરસામાં એ સમયમાં તેમનો પડાવ કઈ જગ્યા હતો? રૂપાલ માતાજીના મંદિર જોડે હતો. એટલે રાજા અવિચારી પ્રતિજ્ઞાથી ચિંતિત અવસ્થામાં નિંદ્રાધીન થયા. રાજા હવે ચિંતિત અવસ્થામાં સૂઈ જાય ત્યારે માતાજીએ સ્વપ્નમાં દર્શન આપીને કહ્યું કે સવારે ઉઠી ગયા પછી ગાયના છાણનો કિલ્લો બનાવજે અને એમાં અડદના લોટનું શત્રુનું પુત્ર બનાવજે. શું કીધું? કે સવારે ઉઠીને ગાયના છાણનો કિલ્લો બનાવીને એમાં અડદના લોટનું શત્રુનું પુત્ર બનાવીને એનો વધ કરી નાખજે અને પછી અન્નને ગ્રહણ કરજે અને આ રીતે તારી પ્રતિજ્ઞા પૂરી થઈ જશે. આમ એને પ્રતિજ્ઞા પૂર્ણ કરી અને રાજાએ યુદ્ધમાં યશોવર્માનો વધ કર્યો. પછી સિદ્ધરાજ જયસિંહ રૂપાલમાં આવીને માતાજીની પૂજા કરી અને નવેસરથી મંદિર બનાવ્યું અને માતાજીની મૂર્તિ બનાવડાવી, તેની પ્રતિષ્ઠા કરી અને વડના ઝાડ નીચે હોય એને વડેચી પણ કહેવાયું. અને અત્યારે પણ પાછું બીજું મંદિર બનાવવામાં આવ્યું છે જે મંદિરની પ્રતિષ્ઠા કરવામાં આવશે. ક્યારે? જોઈએ. જો વરદાયની માતાનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ, તારીખ 19/11/2020 કારતક સુદ 5મને ગુરુવારથી 23/11/2020 કારતક સુદ 9મને સોમવાર સુધી આ પ્રતિષ્ઠા ચાલવાની છે. કેમ કે વરદાયની માતા મારા કુળદેવી થાય. બીજો છે કાળિયા ઠાકોરનો મેળો, ડાકોરનો મેળો. આમાં શું છે? ડાકોર ખાતે વૈષ્ણવ સંપ્રદાયનું રણછોડરાયનું મંદિર આવેલું છે જે ભારતભરમાં જાણીતું છે. ડાકોરની શ્રી કૃષ્ણ શ્રી રણછોડરાયની મૂર્તિ જે સંવંત 1212માં ભક્ત બોડાણાજીએ પોતાની ભક્તિથી ભગવાનને પ્રસન્ન કરે અને કાર્તિકી પૂર્ણિમાએ ગાડામાં બેસાડીને દ્વારકાથી ડાકોર લાવ્યા હતા. આ દ્વારકાના રાજા ગુગળીઓ સાથે ડાકોરે તે મૂર્તિ લેવા આવે છે. જ્યારે ખબર પડે કે કુક મૂર્તિ લઈ ગઈ છે એટલે ડાકોર દ્વારકાથી રાજાઓ ગુગળિયાઓ કે જે ડાકોર મૂર્તિ લેવા માટે આવે છે ત્યારે શું કરે છે? ગોમતી તળાવમાં ભક્ત બોડાના કે જે મૂર્તિને છુપાવી દે છે અને એ પછી બોડાનાનું મૃત્યુ થઈ જાય છે. એ વખતે ભગવાન આ પ્રભુએ ગંગાબાઈની લાજ રાખી હતી એટલે ગંગાબાઈએ પોતાના ઘરમાં તેને સ્થાપી પધરાવી અને તેમની સેવા પૂજા ચાલુ કરી. પછી તે લક્ષ્મીના મંદિરમાં જાય અને ત્યારબાદ હવે એ મંદિરમાં રાખવામાં આવી છે. આ ડાકોર રણછોડ રાયનું મંદિર જે છે એનું ખાતમુહૂર્ત સંવત 1824ના ફાગણ માસમાં શુક્લ પક્ષમાં થયું હતું અને સંવત 1828માં મહાસુદ પૂનમના દિવસે રણછોડ રાયની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી. એટલે કે 1824ની સંવત 1824માં ખાતમુહૂર્ત કરવામાં આવી, મંદિરની
बनावानुं शुरू कर्युं अने 1828 मूर्तिनी स्थापना करी। आश्रे 11 सौकामां रणछोड़रायनी मूर्ति 3.5 फूट ऊंची 1.5 फूट पहोळी અને કાળા કસોટી પથ્થરમાંથી બનાવવામાં આવી હતી। હાલના ડાકોરની વાત કરીએ કે હાલનું ડાકોર જે શ્રી કૃષ્ણના પરમ ભક્ત શ્રી બોડાણાને આભારી છે। બીજી દંતકથા પ્રમાણે જોઈએ તો બોડાણા તેના પૂર્વજન્મમાં ગોકુલમાં વિજ્યાનંદ ગોવાળ તરીકે રહેતા હતા। એટલે બધા ગોવાળો શ્રી કૃષ્ણ ભગવાનને પ્રાર્થના કરતા, પરંતુ વિજ્યાનંદ ગર્વન્વિત હોવાના કારણે પોતાના ઘરે જ રહેતો। એટલે એ વખતે ભગવાન કૃષ્ણ કે જે તેના મિત્રના સ્વરૂપે એમના ઘેર આવે છે અને હોળી પૂજા કરાવે છે। પૂજા કરીને પાછા ફરતા એને ખાતરી થઈ ગઈ કે આ મિત્ર બીજા કોઈ નહીં પણ ભગવાન પોતે હતા। બીજા દિવસે રંગની હોળી ખેલે છે। શ્રી કૃષ્ણ ભગવાન નદીમાં પડીને અંતર ધ્યાન થયા હોય છે એટલે વિજ્યાનંદ તેમની પાછળ જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણ એને ખરા દર્શન કરાવે છે। ભગવાને દયા બતાવી, આશ્વાસન આપીને આશીર્વાદ આપ્યા અને કીધું કે કળિયુગમાં 4200 વર્ષ પછી તેનો જન્મ એક ક્ષત્રિય કુળમાં વિજ્યાનંદ બોડાણા તરીકે થશે, બોડાણા અને એ ભક્ત બોડાણા। શ્રી કૃષ્ણની આજ્ઞાથી ભક્ત બોડાણા જે દ્વારિકા શ્રી કૃષ્ણને લેવા માટે ગાડું લઈને જાય છે, પરંતુ પૂજારી ના પાડે છે એટલે મધ્યરાત્રિએ શ્રી કૃષ્ણ ભગવાનને બધા બારણા ખોલી નાખે છે અને એ વખતે બોડાણા કે જે શ્રી કૃષ્ણ ભગવાનને ગાડામાં બેસાડીને લાવે છે। એ વખતે ભગવાન કે જે બોડાણાને ગાડાની અંદર આરામ કરવાનું કહે છે અને શ્રી કૃષ્ણ ભગવાન પોતે ડાકોર સુધી ગાડું ચલાવે છે। હવે શું થાય છે, દ્વારિકાના જે ગુગળી બ્રાહ્મણ હતા એ આ મૂર્તિ માટે બોડાણાનો પીછો કરે છે અને ડાકોર આવે છે। જોકે એ વખતે તો એને શું કર્યું હતું, ગોમતી તળાવમાં સંતાડી દે છે, ભક્ત બોડાણો કે જે આ મૂર્તિને ગોમતી તળાવમાં સંતાડી દે છે અને દહીંનો કુંભ લઈને ગુગળી એના બ્રાહ્મણો છે એમને સાંત્વના આપવા માટે જાય છે। જ્યારે ગુગળીઓ ગુસ્સે થયા અને ટોળામાં કૂકતો એવું નાટકવાળું હોય, ટોળામાંથી એક વ્યક્તિએ બોડાણા તરફ ભાલો ફેંક્યો જેનાથી શું થાય છે, બોડાણાને ઈજા થાય છે અને એ જ સમયે ભગવાનના સ્વરૂપ જે ગોમતી નદીમાં જે સંતાડ્યું હતું ભગવાનનું એને પણ ઈજા થાય છે। એટલે શું થાય, લોહી નીકળે એટલે પાણી કૃષ્ણના લોહીથી લાલ થઈ જાય છે, એમ કહેવાય છે એ જમીન હજુ પણ લાલ છે। ગોમતી તળાવની મધ્યમાં શ્રી કૃષ્ણ ભગવાન જે સંતાડવામાં આવ્યા હતા તે શ્રી કૃષ્ણ ભગવાનના પગલા સાથેનું નાનું મંદિર પર બાંધવામાં આવેલું છે। આમાં એની સ્ટોરી હતી। આ વિડીયોમાં આટલું જ છે, આગળના વિડીયોમાં જોઈશું આપણે બીજા અન્ય મેળાઓ। થેન્ક યુ।